સિંહોના બચ્ચાએ સતત સંઘર્ષના કાંટાની વચ્ચે ઉછળવું પડે છે. ખતરાની વચ્ચે માત્ર 3 વર્ષની વયે મા બાપથી દૂર થઈ તેણે પોતાની નવી દુનિયા શોધવી પડે છે. 70% સિંહ બાળો 2 વર્ષના આયુષ્ય પહેલા જ મૃત્યુ પામે છે અને જે બચી જાય છે તે પણ સતત મોતની સામે બાદ ભીડી ને આખરે જંગલના રાજા બને છે. જાણીએ સિંહ બાળોની સાવજ બનવા સુધીની દિલ ધડક સફર. સૌપ્રથમ સિંહોના જીવન ચક્રને સમજીએ. 3 થી 4 વર્ષની વયે સિંહણ માતા બની શકે છે. ગર્ભાવસ્થાનો સમય 110 થી 120 દિવસનો હોય છે. સિંહણ ગર્ભવતી થતાં જ તેના સમૂહથી જુદી પડી અને અંતરિયાળ વિસ્તારમાં જતી રહે છે. આ સમયે તેને કોઈ ખલેલ પહોંચાડે તે બિલકુલ પસંદ નથી હોતું. સિંહણ પ્રસૂતિ પૂર્વે કેટલાક કિસ્સામાં પોતાનો ખોરાક પણ પહેલાથી સ્ટોર કરી રાખે છે. સિંહણ સામાન્ય રીતે 2 થી 3 બચ્ચાને જન્મ આપે છે, પરંતુ કેટલાક કિસ્સામાં તે 6 થી 7 બચ્ચાને પણ જન્મ આપતી હોય છે. તાજા જન્મેલા સિંહ બાળોનું સિંહણે ખૂબ જ ધ્યાન રાખવું પડે છે, કારણ કે જન્મથી લગભગ 2 સપ્તાહ સુધી તેની આંખો ખુલી શકતી નથી. સિંહણે પ્રસૂતિ બાદ તુરંત જ આ બચ્ચાને અન્ય શિકારી પશુઓથી બચાવવાનું અને તેને પોતાની નિશ્રામાં રાખવાના હોય છે, કારણ કે નાના સિંહ બાળો ક્યારેક આમ તેમ ફરતા ફરતા દૂર સુધી જતા રહે છે અને સામેથી જીવલેણ ખતરાને મોડી લે છે. સિંહ બાળોને સૌથી મોટો ખતરો તો તેની જ ટેરિટરી એટલે કે તેના જ વિસ્તારમાં આધિપત્ય જમાવવા મથતા નવા સિંહોનો રહે છે. સિંહણ જે ગ્રુપમાં રહેતી હોય ત્યાં જો કોઈ મોટા સિંહ બાળ હોય એટલે કે 2 વર્ષના પાઠડા ઉછરતા હોય તો સિંહણ માટે નવજાત બચ્ચાને બચાવવાનો પડકાર વધુ મુશ્કેલ બની રહે છે, કારણ કે આ પાઠડા નવજાતો માટે ખતરો હોય છે અને તે રમત રમતમાં તેને મોતને ઘાટ પણ ઉતારી શકે છે. બચ્ચાને જન્મ આપ્યા બાદ સિંહણ તુરંત જ તેને સમૂહમાં લઈ જતી નથી. તે બચ્ચાને 5 થી 6 સપ્તાહ સુધી એકલી જ અલગ વિસ્તારમાં સાચવે છે, જ્યાં બચ્ચા માટે ખતરો ઓછો હોય. સિંહોના બચ્ચાની તકદીર જુઓ કે તે વધુમાં વધુ 3 મહિના જ માતાની સંભાળને પામે છે. એ પછી તેણે પોતાનું ભાગ્ય જાતે જ લખવાનું રહે છે. સિંહના બચ્ચા જન્મે ત્યારે તેને દાંત હોતા નથી. તે માતા સિંહણનું દૂધ પીવે છે અને માત્ર 2 થી 3 મહિનાની ઉંમરે માતાએ કરેલા શિકારને આરોગવા માંડે છે. સિંહના બચ્ચાને દૂધિયા દાંત હોય છે જે આગળ જતાં પડી જાય છે અને ત્યાં મજબૂત દાંત આવે છે. સિંહણ 3 મહિનાના બચ્ચાને બધા જ સંઘર્ષોથી પરિચિત કરાવે છે. તેને સલામત સ્થળે મૂકીને શિકાર કરે છે અને કેટલાક કિસ્સામાં તો એવું બને છે કે બચ્ચા આખો દિવસ એકલા રહે છે. સિંહણ બચ્ચા સાથે ધીંગામસ્તી કરતી હોય અને તેને ખૂબ દૂર સુધી ચલાવતી હોય, નદી નાળા પાર કરાવતી હોય, આ બધું જ તેના માટે લર્નિંગ લેસન બની રહે છે. સિંહના બચ્ચા નાના હોય અને સિંહણના સમૂહમાં જો નવા સિંહોની એન્ટ્રી થાય તો એ સિંહ બાળો માટે ઘાતક બની રહે છે, કારણ કે નવા સિંહો સમૂહ ઉપર આધિપત્ય સર્જવા સૌ પ્રથમ તો સિંહ બાળોને મારી નાખે છે. સિંહોની સ્વભાવગત પ્રકૃતિમાં આ એક આદમખોર લક્ષણ છે. સિંહણ બચ્ચાને બચાવવા ઘણી વખત જાનની બાજી લગાવે છે, પરંતુ નવા વિસ્તારોમાંથી આવેલા યુવા સિંહો મોટાભાગે જીતી જાય છે. જે સિંહ બાળ મોતની સામે લડતા લડતા પણ બચી જાય છે તેનું જીવન પણ સંઘર્ષોથી ભરપૂર હોય છે. માત્ર 2 વર્ષની વયે શિકાર કરવાની સ્કિલમાં તેણે માહિર થઈ જવું પડે છે અને 3 થી 4 વર્ષે તો તેણે જાતે જ શિકાર કરવાની સાથે પોતાનો નવો વિસ્તાર પણ શોધવો પડે છે. માતા પિતા તેને 3 વર્ષની વયે દૂર કરી દે છે. તેણે નવા વિસ્તારો શોધવા પડે છે જ્યાં અન્ય સિંહો સાથે તેની ટક્કર નિશ્ચિત હોય છે. જેવું નર સિંહબાળ સાથે બને છે એવું મોટાભાગના કિસ્સામાં માદા સિંહબાળ સાથે પણ બનતું હોય છે. જંગલમાં દરેક સિંહ સમૂહોની ટેરિટરીમાં નવા યુવા સિંહો પોતાના રજવાડાની તલાશમાં ક્યારેક જંગલની બહાર પણ નીકળી આવે છે અને નવી દુનિયા વસાવે છે. આજે ગીરના જંગલની બહાર અનેક સિંહોએ વસાવેલી નવી દુનિયા બતાવે છે કે ગીરનું જંગલ સિંહોને નાનું પડી રહ્યું છે અને નવા જન્મતા સિંહ બાળો યુવા બની અને પોતાનો નવો વિસ્તાર શોધી રહ્યા છે. શિકારની કળા અને સ્વરક્ષણ આ બંને સિંહ બાળો માટે જીવન રક્ષક છે અને તેમાં
તેણે જીવે ત્યાં સુધી માહેર રહેવું પડે છે અને તેની એક પણ ગફલત તેનો જીવ લઈ લે છે. ક્યારેક એક જૂથના 2 યુવા સિંહો એક સાથે જ નવા ઘરની તલાશમાં નીકળે છે. 2 સિંહોનું સાથે હોવું એ બંને માટે ફાયદાકારક છે. જંગલમાં સિંહોનું સરેરાશ આયુષ્ય 10 વર્ષનું છે. કેટલાક કિસ્સામાં તે 15 વર્ષ પણ નોંધાયું છે, જ્યારે ઝૂમાં કેપ્ટિવિટી હેઠળ સિંહોનું આયુષ્ય 25 વર્ષ સુધીનું પણ નોંધાયેલું છે. પરંતુ સિંહ એ પાંજરામાં રહેવા માટે સર્જાયેલો રાજા નથી. તે ખરેખર તો મુક્તપણે જંગલમાં વિહરતો બાદશાહ છે. સતત સંઘર્ષો અને શિકારી પ્રકૃતિ છતાં સિંહ અને સિંહણ માયાળુ માતા પિતા છે. બચ્ચા માત્ર માતા જ નહીં, પિતા સાથે પણ ગેલગમ્મત કરે છે. સિંહના સમૂહને પ્રાઇડ કહેવામાં આવે છે, જે 5થી લઈ 25 સભ્યોનો સમૂહ હોઈ શકે છે. માદા સિંહ બાળોને ઘણા કિસ્સામાં સમૂહ છોડવો પડતો નથી, પરંતુ 3 વર્ષની વયના સિંહને ફરજિયાત સમૂહમાંથી વિદાય લેવી પડે છે. સિંહ બાળોની ટ્રેજડી એ છે કે 60થી 70% સિંહ બાળો 2 વર્ષની વયે પહોંચતા પહેલાં જ મૃત્યુ પામે છે. તેમનું સાચું આયુષ્ય ખરેખર તો 2 થી 10 વર્ષનું છે, અને એમાં પણ જ્યારે એ વૃદ્ધ થઈ જાય છે પછી મોટાભાગે એમને પોતાનો સમૂહ છોડવો પડે છે. એટલે ખાસ કરીને જોઈએ તો એમનું બાદશાહ તરીકેનું જીવન તો 5 થી 7 વર્ષનું જ હોય છે. પરંતુ એ 5 થી 7 વર્ષમાં જે બહાદુરીથી, જે ધીરજથી અને જે બાદશાહી ઠાઠથી એ જીવે છે, એના કારણે જ એને જંગલનો રાજા કહેવામાં આવે છે. પરંતુ આપણે એ સમજવું રહ્યું કે રાજા બનવા સુધીની એમની સફર ખૂબ જ સંઘર્ષોથી ભરપૂર હોય છે.